એવા ચામુંડમાના દર્શન કરીને આપણે પાવન થઈએ એવા સાક્ષાત ચોટીલાવાળી જે વિરાજમાન થયેલા માં અને કોટી કોટી વંદન કરીએ. બોલો શ્રી ચામુંડા માતની જય. આવા ચોટીલાવાળી ચામુંડમાના દર્શન કરીને દુખિયારાઓના દુઃખ દૂર થાય એવા આપણા ભાગ્ય છે કે આજે આપણને આવી જાગતી જ્યોત ચોટીલાવાળી સરડોઈવાળી ના દર્શન થાય અને એવા જ અંદર એક ગોખમાં સુંદર મજાનું મહાકાળી માનું મંદિર છે, જ્યાં સાક્ષાત પાવાગઢવાળી જેમ વિરાજમાન છે એવી પાવાગઢવાળી મહાકાળી માના અહીંયા સાક્ષાત દર્શન થાય છે. બોલો શ્રી મહાકાળી માતની જય. માની લગ્ન તો કોને નથી લાગતી, અને જેને માની લગ્ન લાગે છે એને માને પણ એ ભક્તની લગ્ન લાગે છે. અને આ સિંહવાળી ચોટીલાવાળી ચામુંડમાં સૌનું કલ્યાણ કરે. અને આ છે 1251 ગજની ધજા જે અમદાવાદથી પગપાળા સંઘમાં માઈ ભક્તો ચાલતો સંઘ આવેલ હતો, જેના દર્શન કરો તમે અને પાવન થાવ. આ એક સુંદર મજાનું રૂડું ધામ છે, સરડોઈ ગામ. અને આ ગામની અંદર એક બહુચરમાનું મંદિર છે, જે ગામટોળાની માતા કહેવાય, સાક્ષાત બહુચરમાં છે. અહીંયા દર ભાદરવા સુદ પૂનમે ચાલતો સંઘ અમદાવાદથી આવે છે અને માના ચાલતા સંઘમાં આવીને પોતાને આનંદ અનુભવે છે. એવી ચોટીલાવાળી ચામુંડમાને માનો સૌનો આશીર્વાદ. આ મહારાજ છે જે અહીંયા માતાજીની સેવા ચાકરી કરે છે, પૂજા કરે છે અને આવનાર દરેક ભાવિ ભક્તોને આશીર્વાદ આપે છે.
આ હવન કુંડમાં હવન થાય છે, જેના રાખથી લેવાથી દુખિયાના દુઃખ દૂર થાય છે. બોલ શ્રી ચામુંડા માતની જય. અહીંયા ઉજવાતા પ્રસંગોમાં મહાસુદ આઠમ માતાજીનો પ્રાતોત્સવ, નવચંડી યજ્ઞ થાય છે, ખોડિયાર જયંતિ, મહાવતેરસ, શિવરાત્રિ, લગ્ન રુદ્ર યજ્ઞ મોહનેશ્વર મહાદેવમાં થાય છે. ચૈત્રી પૂનમે હનુમાન જયંતિનો થાય છે. ભાદરવા સુદ પૂનમે ચાલતો સંઘ તથા લોકમેળો ભરાય છે અહીંયા, અને માતાજીનું પ્રસાદીનું પ્રસંગ હોય છે. આસો સુદ આઠમ શ્રી ચામુંડા માતાજી અને મહાકાળી માતાજી અને મેલડીમાનું હવન થાય છે. અને મને આશા છે કે મને વિશ્વાસ છે કે જેના દર્શન, જેનું નામ, જે આ ચોટીલાવાળી ચામુંડમાને સ્મરણ કરે એનો બેડો પાર થાય, એવી સરડોઈવાળીની ચામુંડમાળી એનો બેડો પાર કરે, એવી આ જાગતી જ્યોત, ચોટીલાવાળી ચામુંડમાળીની જાગતી જ્યોત, એ મિની ચોટીલા ધામ, સરડોઈ ધામ, કે જે દુખિયાના દુઃખ દૂર કરનારી ચામુંડમાના સૌને આશીર્વાદ, જે આના દર્શન કરશે, જે આનું સ્મરણ કરશે, એના ભવ માના આશીર્વાદ રહેશે, જિંદગી તરી જશે, એના સપના પૂરા થશે, એની પેઢીઓમાં પેઢીઓ લીલા લહેર થાય. ભાઈ કંકુના રહે એવી ચોટીલાવાળી ચામુંડમાળીના આશીર્વાદ